જો કે અત્યારે આપણી પાસે કાંઈક હશે નગર એ ટેમની માલપા એવો સમય હતો પૂરતું માણાને ખાવા નતું મળતું, પણ છતાંય દેવીનું નામ નતા મૂકતા. અને અત્યારે તો ભુવા પૈસા થઈ જાય એટલે શું દેવી શું કાંઈ, બસ મોબાઈલ તો હોવો જ જોઈએ, 4 વ્હીલ ગાડી તો હોવી જ જોઈએ. એટલે એ સમય બહુ સારો એટલે એના વ્યવહાર ગવાય છે. હવે પછી વ્યવહાર નહીં ગવાય, કારણ કે એની ધીરે એની હીણે માતાજીએ એ સંકટ વેળાની માલમાં કામ કર્યું છે. જેથી એ વલારાની જગતમાંથી જેથી હાલી નીકળ્યા, એ હાલતા હાલતા માનજી દાદા સ્વાડીની જગત ઉપર આવે છે. મારી દુખિયાની દીવી મિત્રો, જેને માયા લાગી એ દીવી માયા લાગી, મારો એક માણાનો ધણી મારા ધણી મારા રાતના માળવા રાતના. હલો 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 દેવજીભાઈ હાર્મોનિયમ બોસું દુખિયા ઉગ્યા છોડવા મારા દુખિયા ઉગ્યા છોડવા. મિત્રો, કવિએ કીધું છે કે સુખીએ વાવી વાડી દુખિયા ઉગ્યા છોડવા, કરમની લાગી ને લાગ એમાં કોને જેવો દોષ. જે માણા ધર્મમાં રંગાઈ ગયા હોય અને દેવી ગતિની માલપા જે માણા દેવીના સાહમાં આવતા હોય એને ખબર હોય દેવી શું કહેવાય, દેવીની ક્યારે જરૂર પડે. મિત્રો, કેશુભાઈ જે અમારો સમાજ રહ્યો ને, અમારો દેવી સમાજ, દેવી ને પૂછ્યા વગર દવાખાને ન જાય. ભાણભાઈ જયંતિભાઈ ને પૂછી જાય, દેવી પૂછી જાય. તાવ આવી ગયો હોય ને નાના છોકરાને
તોય દેવીને પૂછે મળી દવાખાને જાવી કદાચ મારી દેવી ના પાડે ને કે નો જાશો આ તાવ ઉતારી નાખે વિશ્વાસ મારી વિશ્વાસી એ મારો વિશ્વાસી નો એ મારો વિશ્વાસ મહામારી નો રોગ કોરોના નો રોગ એવો આવ્યો દુનિયાને બધાને બીક લાગતી હતી મારા સમાજને બીક નથી લાગતી મારી દેવી ધણી હોય ને કોઈ દી હું વાહ નો આવવા દો બાપલા કોઈ દી હું વાહ નો આવવા દો કારણ અમારા સમાજમાં કોઈ હવેલી હોય ને એને કઈ બંગલા હોય ને અમારા સમાજના નાના નાના છોકરા ઝૂંપડાની માલમાં પડ્યા રહેતા હોય એને સારું કપડું તો પહેરવા ન હોય માંસ બાંધવા ક્યાંથી હોય મારી દેવી રહી ને ઈ મારો માંસ છે ઈ મારું સેનિટાઈઝર છે મારી દેવી મારો બાપ રખો ચાર રહી ને ઈ કોરોના જેવા રોગને ખારા સમુદ્રમાં મારી કાળી વેલથી શેટો રાખ્યો मुझे गरीब देवी मनु गरीब मनु एकल नो आधार है मित्रों अवलालनी जगत माथी समाडीनी जगत ઉપર આવે છે અને વાલા ધર્મનો ઇતિહાસ બનાવવો હોય धर्म ने वातों राखी हो बाप असगेनी मालिपा थापा वाली देवी वजीता असगेनी मालिपा मारा मानसी दादा ना तेमनी मालिपा अडे इतनु बनाण मांड्यो तेदी देवी कीधुं के जुग जाए जुग नो पायो जाए आ समाडी की जग्या लेता उडी आवडिया जग्या की मालपा अमर आवतो नो राखो ने तो आ जग्या की मालपा में देवी ने खोज लागी जाय ओ बापला मरी राग बनाई दादा मानस ना करे ऐ मरा बाप अमीर नाम ना दीकरा नो अवतार धारण अमीर दादा नाम नो दीकरो दादा ने घरे अवतार धारण कर्यो धीरे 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 समय बीततो जाय छे अमीर दादा ना 6 दीकरा छे मित्रों પછી એકમાંથી જાજુ કુટુંબ થાય ને પેલાના વડીલો કહેતા હતા પેલા જે આપણા વડવા હતા ને ઈ કહેતા હતા 100 વીઘાની વાડી હોય ઈ 100 વીઘાની વાડીની માલમાં ખેડૂત કૂવો ગાવે ઈ કૂવાની માલમાં ધોધમાર પાણી આવે या सैतर वैशाख में कुओ गाळ्यो होय पछी ચોમાસાની ઋતુ આવે ई कुवाने पछी बांधवानी व्यवस्था करवी
એ કુવાને બાંધો નહીં ને ચોમાસાની ઋતુની માલપાઈ ભેડા પલ્લે વરસાદ આવે એટલે ભેડા પલ્લે કુવાની માલપા ધોધવાર પાણી આવતું હોય અને ઈ પાણી આવતું હોય ઉપરથી ગાળ જાય તે પાણીની નસું દબાવવા એની ઘોડે દાદાનું કુટુંબ વધ્યું પછી કુટુંબની માલપા કહફ આવ્યો કવાના બીજ પાય હે મારા વિહામાં હે મારા વિહામાં વાયુની માલપા કંકાસ ઉભો થયો કવા ઉભો થયો જે ભુવા પેટ હતું ઈ ભુવા પેટ માતાજીના મઢની માલપાથી ફળા જે ફળેલા હતા એને રાતે બાંધી અને સમાડીની જગ્યા મેલી અને હાલી નીકળ્યા બીજા વાય ભાઈઓ હતા ને કેવા પડ્યા ભાઈઓ એ તમે ભુવા પેટ છો નવા અમે શું જોઈને જીવું છું નવાજો મારા ભાઈઓ નવાજો મારા બાપના દીકરા નવાજો મારા ભાઈઓ ભાઈઓનું માને ને ગોઠીનું માને ને ગામના ગામેડુનું માને ને અને જગ્યાની માલપાથી ફળા લઈને હાલી નીકળ્યા હાલતા હાલતા ઠાંગાના ગામમાં આણંદપુરની બાજુમાં ગોલીડા ગામની માલપા જાય છે અહીંયા થોડા ભાઈઓ વિચાર કરે છે કે ભાઈઓ મારી દેવી હારાનો હથવારો કરી દઈ મારી દેવી હારાનો હથવારો કરી દઈ હારાનો હંગાત કરી દઈ હારા ગીત માયા ભાઈઓ બીજા હતા ને ઈ રોવે છે હાથે લાગે પગે લાગે ભાઈઓ તમે ભુવા પેટશો તમે દેવી બધું લઈને વ્યાજ આશો દેવીના ફળા લઈને વ્યાજ આશો અમે ક્યાં દાશું ભાઈ રવાજ માને નહીં સતાઈ બી આવી ગયા ધર્મ ને વાતો રાખવી હે દેવી ને વાતો રાખવી મારા બાપ અમીર દેવી મારા બાપ માનસી વાતો રાખવી રે दुनिया बनी जादवी नाना बनी हम दुखनी बातों कोने करनी मरी क्या मरी बा अब दुखनी बातों कोने करनी रात जाए तो दी जाए नहीं दी जाए तो रात जाए बाप सौ भाइयों ने मालिका पांचा दादा ना दिकरा चौथा दादा हमने देवी हारे लगनी लागी गयो देवी ना नाम की माला जपे
मरी ढाल तू मरी तलवार मरी देवी मरा सोतिया हसी बूढ़ी मरा सोतिया हसी बूढ़ी मन माया नथी गोती मन मेल गोती नथी मित्रों देवी ની વેદના રે ને અત્યારે માણાના દેવી ની વેદના નથી એને માયા ની પડી છે બાબુલા અને કદાચ કોઈને ઘરે સંતાન ન થતું હોય ને ગમે એટલા રૂપિયા તમે ભાગો ને તો એ દીકરા તો નો થાય હો તમારે ગોડાઉન ભર્યા હોય ને પૈસા તોય કામ ન આવે પણ આ મારી દેવી દી આવી જાય ને કદાચ 60 વર્ષ થઈ ગયા હોય ને ભીડી વાળા વાળ આવી ગયા હોય બેન દીકરીને મોઢાની બાલમાં દાંત નો રહ્યા હોય એને મારી દેવી રાજી થઈને કહી દે મારા બાપ સોચે ની દેવી જા બાપ 9 મહિના થાય નામા તારી દીકરના ફાળના ન બંધાવું ને આ જગ્યાની બાલમાં મને સોચે ની દેવીને ખોટા બોલી કજો જાવ ખોટા બોલી કજો જાવ મરી વાજીયા ગણાઈ ભાગ નરી देवी हारे लगनी लागी मरा बाप सोता ने देवी हारे लगनी लागी भाइयों आया आता ही वातो करे से भेगा थઈને कैसे भाई हम શું ચાજિયો મરો પાવળિયો ચાજિયો બોલાવો મારા પાવળિયા બોલાવો એ મારા પાવળિયાને બોલાવો ભાઈઓ ભેગા થઈ પાવળિયાને બોલાવે છે પંસને બોલાવે છે અને પંસ વજીતા પાવળિયા વજીતા મારા બાપ સોથિયાની દિવ્ય મારા બાપ હમીરની દિવ્ય વાર્તા માટે આય મારી વસ્તી દલતીર બનશો ને આનો વળતો જવાબ 18 દીની માઇલમાં નો દઉં ને તો આ જગ્યાની માઇલમાં અઢી એટલા માંડેલા ખોટા થઈ જાય ઓ બાપ દેવી વાર્તા मरी देवी ना सबब कोई भी जाय नहीं मित्रों कदाच आवड्या जग्याની માલમાં મારી દેવી બોલી જાય ને એનું કોઈ ની બોલેલું જાય નહીં હો એના કંકુના અક્ષર માંડેલા હોય ને એ ખોટા થાય નહીં એક દી બે દી ત્રણ દી 15-16 દિવસ વીતી ગયા ભાઈઓ ગામના ગામેલો હસી મજા કરવા માંડ્યા કે બધાય વાતો કરતા સોથીઓ ધોણીને કીધું 18 દીએ જવાબ દઈશ અમે નો માની થોડ મે દીએ મટલા ભળિયાની માલમાં ખાટલો હતો આયા સોથા દાદાને વિચાર થાય છે કે મડી મારી સોચેની આબરૂ જાય ને એની મને નથી આવડી હસૈયાની મનમાં તારું માંડેલું મજા થઈ आबरू जाय मन सोचिया
રાત જાય તો દી જાય દી જાય તો રાત જાય મડના ફળિયાની માલપા સોથા દાદા ખાટલાની માલપા આ પડખું ઓલી પડખું આ પડખું ઓલી પડખું બે અડીના ગાળાની માલપા વિચારમાં દાદાનું ઝોલું આંખનું મટકું માર્યું એટલે ખા આવી લીધી ગઈ વધારે થઈ જાય છે મારી માં સિંધુડી મારી ઉગતની દેવી આવી ગઈ સોચ્યા હે મારા સોચ્યા જાગે છે મરી દુનિયાની માળા યા મનમાં સોચ્યા હાજરાની ડોશી માનું રૂપ લઈ ખોખરી લાકડી લઈ અને મારા બાપ સોચ્યા ખાખા એવું દીધી એ તેમની માલપા સતજુગ બોરો દાદાને એમ થયું કે અત્યારે સળાતણ થાય છે કોઈ સળાતણ છે મારી દેવીને એમ થયું મારો સોચ્યા મને ઓળખી નહીં હે મારો સોચ્યા મને ઓળખી નહીં આ જગ્યામાં સમાડીની જગ્યા મરે 18 દિનો કેમ માંડેલો ખોટો થવા દવતો આવડે આ મને સોચ્યા મારી 18 ની વાતો કરેલી ખોટી થાય છે મારા બાપ સોચ્યાની યાદ આવી લાકડી પડી જાય કે મારી દેવી આવી આવી મારી દેવી આવી મન સોચ્યાની સંભાળું આમડે મન સોચ્યાની સંભાળ્યું લીધી મારી દેવીએ સંભાળ્યું લીધી મિત્રો સોથા દાદાએ અને દેવીએ આમ સન્મુખ વાતો કરી દેવી આરે વાતો કરે છે મધરી રાતે હામે દેવી વાતો કરે છે મળી મારા સોચ્યા પાસે કાંઈ નથી રહ્યું આ મડની જગ્યા સિવાય કાંઈ નથી મારા ભાઈઓ અમને રણ વગડામાં મેલી વિયા અમને નદી વિયા હે મારા સોચ્યા ઈ ભલે લઈને બી આવી ગયા આ જગ્યાની માલમાં હું તો સૌ ને દલદીર વિશ્વની દેવી હારે વાતો કરે ના મળી આવડે વાતો બધી હું કરીશ ને હવારે મારા ભાઈઓ પાંચ બધા ખોટું હે મારા સોચ્યા તું મોઢામાંથી બોલ દી ઉગે નો પાડે દઉં ને તો આ જગ્યાની બાજુમાં હું દેવી કહેવા આવ નહીં હો એ મારા સોચ્યા તે મને ડોહલી કીધી ને આવડિયા જગ્યાની માલમાં ડોહલી થઈને પૂજા હા સોચ્યાની ડોહલી થઈને પૂજાવ અને કોઈ દુખિયા આવે કોઈ વાંજા આવે પારણા નો બંધાવી દઉં ને તો આ જગ્યાની માલમાં મારા સોચ્યાની દેવીને ખોટ લાગી જાય હો ખબર્યું કે પડાવની દેવી મારા
વાતું રાખી હોય અને દેવીના જેટલા જેટલા વ્યાણ હશે ને એ બધા વજન વાળા હશે હો. દેવીની વાતો બધી વજન વાળી હોય બાપલા કે કાલ દીવું ગે અને મારા પાલખે જે દીવો કરજે દીવો પ્રગટાય અને ચારાની પાવલી જો પાલખે પડી હોય ને તો એ માનજે સોચ્યા તારા ભાગલે દેવી આવી હતી હો. મિત્રો દીવો નાય ધોઈ અને પાલખે દીવો કર્યો એટલે ચારાની પાવલી તેમની માલમાં પાવલી તો બહુ કિંમતી હતી. 25,000 રૂપિયા જેવડી થાય તેથી 1 રૂપિયો 100 રૂપિયા જેવડો હતો. પાવલી જોઈ બધી દેવી તો હતી. બાયુને ભેગા કર્યા, કુટુંબને ગોઠીને ભેગા કરી પાસને બોલાવ્યા આવળિયા. ભાઈ રાતે મારી દેવી મારી પાસે આવી હતી, મારી વારે વાતું જય મારા સોચિયા હવારે સાજે ઉતારના ઘરે નવા ફળા બનાવી જગ્યાની માલિકા મૂકજે. આ દેવીનો ઇતિહાસ રાખવો છે, દેવીને વાતો કરવી છે. આયુ જગ્યામાં આવે ગોઠી આવે પાવળિયા આવે ગામનો પસી આવે મરી દેવી વાતું દાદાએ થોડા ફળિયા બનાવી પાલખમાં મૂક્યા. દેવીને વાતું રાખ્યું હોય ને જોઈ જગ્યાની માલિકા કે શું હુआ તમને તો કાઈ સમજાવવાની જરૂર નથી. આ જગ્યાની માલિકાથી ફળા લઈને ગયા તો એક જગ્યાની માલિકા બે દેવી રવા ન દેવો. હા જગ્યાની માલિકા નવા ફળા મૂક્યા એટલે ઈ પાંચ વજીતા દેવી એ મને સોચ્યા આવડા ફળા રહ્યા પાલકમાં નથી મૂકવા આવતા કામડી પાલક ફૂટ છે, કનક લાગ્યો, કાળો ડાઘ લાગ્યો છે. આ જગ્યાની માલિકા મારી ગરીબ વસ્તીને રોજ આવીને જેલા માણસો છે. આ જગ્યાની માલિકા હું ન બેહું, મારા એકલા સોથિયાને મૂકી હાલ્યા ગયા મારા સોથિયાને. મિત્રો ઈ પાલકમાંથી ફળા ઉડી માતાજીને પેટલી ઉપર આવ્યા. મારા સોચિયા અહીં બરાબર છે, અહીં બરાબર છે. અને જે ઓલ્યા મારા ફળા લઈ ગયા કાલ એનો અગન કાટ લઈ જાવ છે. નકુ લાગે સોચિયાની દેવી મને દુખની દેવી વિશ્વાસી મળાવી મને મિત્રો આ જગ્યાની માલિકા આખો ઇતિહાસ બનાવેલો છે. દેવી આ જગ્યાની માલિકા અનેક કામ કર્યા. જે ભુવા થયા એને દેવી નજરે પડી. દેવી દેવી એ મારો દિયાનો સાગર, એ મારા બાપ સોથાલી દેવી મારી ભાગતી વેળાઈ મારો ભાગ મારો ગરીબ નો કજીનો
મારા મારી અકલ માણાની મૂડી આ જગ્યાની માલિકા એ મારી કોરા કાગળની ઉકેલનારી મારા બાપ સોથિયાના ધર્મની દેવી કહેવા મારા બાપ બાપ આ જગ્યાની માલિકા 52 ની ઓળખાય નહીં આ સમાડીની જગ્યાની માલિકા સોથાના વ્યવહારની દેવી ડોહલી કહેવા અને કદાચ ધરતીને છેડે જાઓ અને મધરી રાતે સંકટ આવે દોઈની વેળા ખાલી મને સોથીની દેવી ડોહલીની યાદ કરજો ડુંગર જેવું દખ હોય પાણી ઘોડે નો પી જાવ ને તેથી મારા બાપ સોસાયની દેવીને ખોટ લાગી જાય ઓ મારી વસ્તી ધીમે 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 સમય વીતતો જાય છે ચોથા દાદાના મોટા દીકરા વાઘજી દાદાની દેવી ભુવા પણ આપે છે દાદા સરગના સામૈયા થયા એટલે વાઘજી દાદાને દેવી ભુવા પણ આપે છે વાઘજી દાદા અને અજા દાદા બે ભાઈ અને એક દી આ તો ધર્મને વાતો રાખી હોય વાઘજી દાદાના તેમની માલપા મિત્રો નાના ભાઈ જસદણ ધાબાનું કામ ખાન પર અહીંયા મજૂરી કરવા જાય છે અજા દાદા ધીમે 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 સમય વીતતો જાય છે અને મિત્રો જસદણ વચ્ચે ખાન પર વચ્ચે ભાદર નદીની માલપા ભાદર નદીની માલપા એક માણસ સાથે ધીંગાણું થયું ધીંગાણાની માલપા અજા દાદાએ હામલા માણસનો ખૂન કરી નાખ્યો અને તેથી અંગ્રેજ સરકારનું રાજ હાથે ખૂન થઈ ગયો એટલે દાદાને વિચાર આવ્યો હવે ઈ તેમની માલપા ખૂનની બદલીમાં ખૂન સીધી ફાંસીની સજા અને તેથી દાદા ખાન પર નો ગયા સમાડે હામો વળી ગયા અજા દાદા સમાડીની જગતી માયા આવે મિત્રો દોઈલી વેળા આવે ને માથે ડુંગર જેવડું દખ આવે એટલે પછી તમારા રૂપિયા હોય તો ભલે
તમારા દીકરા હોય તોય ભલે, તમારી હવેલીઓ હોય તોય ભલે, એ પછી પોતાના જીવનું કરે છે. હવે શું આવડી જગ્યાની માલિકા આવ્યા એટલે પોતાના માતોશ્રી ખાટલે ઉદાસ ફળિયામાં આવીને ઉભા રહ્યા એટલે પોતાના માના મનની માલિકા મારી માં ડોહલી આવીને સોચે, મારા બાપ સોચેની દેવી, અજ્જા તું ખૂન કરીને આવ્યો છો ને? ખૂન કરીને આવ્યો છે? હા મારી. અને મિત્રો ઇન્ડિયાની વાત આવી તેથી મારા બાપ સોથાને દેવીએ કીધું કે મારા સોથિયા ન્યાયને પગલે હાલીશ ને ત્યાં સુધી આ જગ્યાની માલપા ચારાની પાવલી રોજ આવે. જેથી પાવલી નો આવે તેથી મારા સોથિયા તારે સમજવાનો મારું અન્યામાં ક્યાંક પગલું દેવાય. એટલે મિત્રો તમને આખા કુટુંબ ને કાયદો લાગુ પડે છે કે શું બુઆ, કે ગમે ના અન્યાયનું પગલું ભરાતું હોય ના કોઈ દી હા ના પાડવું. કારણ કે તેથી દેવીએ કીધું છે કે નિયા કરી ઉભા રહેજો. આવડી જગ્યાની માલિકા કોઈ દી ઓછાનું આંખડું પડવા દો અને આ જગ્યાનું નબળું ગાવણું ગાવા દઉં ને તેથી મને સોચની ડોહલીને થોડી લાગી જાય. મારા દાદા અજાને ખબર પડે કે મારી દેવી વાતો કરે છે. મિત્રો આખી રાતના 4 પોર આવે, 4 પોરની માલપા 4 પોરની માલપા એક જણ દેવી હાસુ બોલે બોલે બોલે. કદાચ 60 વર્ષનું માંજા મેણું હોય ને તો એક પોરની માલપા દેવી માંગી દે. પોતાની માતુશ્રી પાસે દેવી વાતો કરે છે કે બડી હવે મન પકડી જાય છે અને મને ફાંસીની સજા આપી બીતો ઈ બાજુની માલિકા તારો ન્યાય છે. મને ડોહલીને ખબર, મને સોચેની દેવીને ઈવડી ફાંસીની સજાની માલિકાથી રાજકોટની જેલીની માલમાંથી તને નિર્દોષ છોડી લાવું તો મને કરી શું દઈશ? બોલ હાલ મારા આજ્ઞા. કેવડી જો તું મને છોડવતી હોય તો તારો જૂનો જે કાયદો રહ્યો, તારો જૂનો વ્યવહાર રહ્યો ને વલારડીની જગતનો, ઈ કાયદો અજ્જો કરી દઈશ. દેવીએ કીધું આ તો મન હરી છે. દેવી જે કાંઈ પૂછે ને આપણને હિસાબ કિતાબથી પૂછે કે અત્યારે તારે વાડી વિસ્તાર છે ને એક કામ તો મને કરી દઈશ, પછી કોણ કરી દઈશ? આવી ઉભી રહી મિત્રો. વાલા અજા દાદાએ
દેવીની વાત ગળાની માલમાં પહેરેલી હતી કે જા બધા ચાર્જશીટના કાગળ આવવા દે, કોર્ટની માલમાં કેસ ચડવા દે. કેવડે કેસ ચડે અને ના તો પછી મને ફાંસીની સજા આપી દે છે, ના તો જજ ઓર્ડર વાળા સોથેની દેવી જજ બનીને આવી. જા રાજકોટની જેલની માલમાં ડોલી જજ નો બનો, તેથી મને આજ્યા મને સોથેની દેવીને ખોટ લાગી જાય. હા મારે મને ખબર એવું કિંમત પડે મને યૈયાને ખબર એવું કિંમત પડે એ મારા બાપ સોફાની દેવી મને ખબર એવું કિંમત પડે. મિત્રો ધીરે ધીરે સમય ગયો એટલે ચાર્જશીટના કાગળ ખૂનીને ગોતવા માંડ્યા અને મારા બાપ અજાના કેસ કોર્ટની માલમાં સડ્યો. કોર્ટની માલમાં લઈ જાય દીદી અજા દાદાને દેવી કે મારા આજ્યા કોર્ટની માલમાં જ્યાં જજ બેઠો હોય લાવ કાળી સકલીનું કાળી દેવનું રૂપ લઈ અને જજની માથે થઈને આંટા મારું તો માનજે મારી ડોલી મને છોડવા આવી છે. મરી મારા દાદા અહીંયા કોટની માલ બાંધી જાય. બાપ ઈ ટાઈમની માલમાં હાથમાં હાથકડી હોય, પગમાં બેડી હોય અને અજા દાદાને રાજકોટની કોટની માલમાં લઈ જાય. અજા દાદા તો દેવી આલે જે વાતો કરી હતી મનની માલમાં યાદ મારી દેવી આવશે, મારી દેવી આવશે. કાળે દેવનું રૂપ લઈને આવ્યો. કાળી સકલીનું રૂપ લઈ જજ માથે તણે આટા મારી, જજની માથે તણે આટા મારી બારીએથી એ કાળી સકલી અદૃશ્ય થઈ જાય. મારા બાપ અજ્જા નહીં મારી દેવી. મિત્રો તેથી મારા બાપ સોથાની દેવી મેજિસ્ટર બને છે, જજ બને છે, ઓર્ડર વાળે છે કે અજા સોથા તો નિર્દોષ છે, જાઓ. અને કોર્ટની માલમાંથી છૂટી તરત પોતાના હાહરિયામાં જાય છે અને નાથી સીધા સમાડીની જગ્યા ઉપર આવે છે. ભાઈઓના ભાવની દેવી, ભાઈઓના એ ભાવની દેવી, ભાઈઓના ભાવની ભાઈઓ ભેગા કરી ગોટી ભેળા કરી કેસ કે ભાઈ મારા બાપ સોચીની દેવી, મારા બાપ અમીરની દેવી, મારા બાપ માનસીની દેવી મને અજ્જાને નિર્દોષ છોડી. પણ એક મેં અજ્જાએ કાયદો કર્યો છે. કયો ભાઈ? કે વલાલજીની જગત ઉપર જે કાયદો હતો દેવીનો, વરી પૂરી જાતનો કાયદો હતો, એને અજ્જાએ હા પાડી. તમે શું કહો છો ભાઈ? કે ભાઈ તેથી ભાઈઓ હતા ને સમજો માણા હતા કે આ કેસની માનવાથી કદાચ દેવી છોડવે, બાકી બીજાનો કોઈનો ભાગ નથી. પોતાના ભાઈઓએ માથે લીધું, કોઈ વાંધો નહીં ભાઈ,
મરી દેવી ના કાયદાની બોલી પાળે બોલી પાળે એ મરી દેવી ધર્મની બોલી જે અજાદાદા બંધાણા હતા એ બોલી પાળી ભાઈઓ આ પાડે છે બસ આ પાડે છે ધીરે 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 વાઘજી દાદા દેવ થયા અને પાછળ પાછળ અજાદાદા દેવ થયા પછી દેવીએ રૂડા દાદાને ભુવા પાણી આપી છે મારો રાગ માણા ધણી એ મારો ગરીબ નો ધણી મરી મરા દાદા રૂડાલ ભુવા બની આપી દેવી દેવી તારે કામ કરે આજ જ્ઞાની માલપા દુખિયાના દુઃખ ભાગે મરા બાપ સોભાગી મિત્રો જગ્યાની માલપા સત્તો એવું ને એવું ધર્મ ને જ્યારે દેવી ને મસ્તી બોલાવે તારે આવી ઉભા રે મારી માં ડોહલી વખતે વખતે વાતો કરે મારો ગરીબ નો ભાગલો એ મારો ગરીબ નો મિત્રો રૂડા દાદાના ટાઈમને માલમાં દેવીએ પરસો પૂર્યો યા બાબરા સમાડી હાલી જવાનો જૂનો રસ્તો અને વચ્ચે જે દાદા પરબ કરીને બેહતા પાણી માણસો હાલે સાલે પાણી પાવાનું માનવીની સેવા કરવાની એક દી એવો સમય બન્યો રૂડા દાદાને એમ થયું હાલને જાઓ પરબ ઈ પરબે બે ભાઈ ભેગા થાય છે એમાં કોઈ લૂંટારા કોઈ સોર રૂડા દાદાના કાનની માલપા જે હોનાના ઢોળિયા હતા ની બાળી એમને પ્લાન કર્યો આ લઈ લેવા છે દાદાને દાબ દઈ અને કાનની માલપાથી ઢોળિયા કાઢી લીધી અને આયા દેવી હામો સુરતા લગાડ્યો મારો બાપ સોચે ની દેવી હામો તું મારી દેવી ધણી હતા એ મારી દેવી મારા બાપ સોથી આવી મળી તું મારા બાપ સોચે ની દેવી હતા મને કોઈ દાબ દઈ અને મારી વસ્તુ દાબ દઈને લઈ જાય તું એને વ્યાજ આવવા દે અરે મારા રૂડિયા ઈ તારા હોનાના ઢોળિયા લઈને જો મારગ ભૂજવા દઉં અને ડગલું ભરવા દઉં જેથી મને ડોહલીના ખોટ લાગી જાય મને સોચે ની દેવીના ખોટ લાગી જાય બાપલા દેવીના ખોટ લાગી જાય બાપલા મિત્રો જે માણા ઢોળિયા લઈ જવા વાળા હતા ને ઈ ગાંડા બની ગયા ને મારગ જ ન પૂછે એવડા ઈ લોકો કહે છે કે ભાઈ આ ઢોળિયા લીધા ને હોના પછી ફેર પડી ગયો આ લેવાય નહીં હાલો જાય પરબે પાછા અને હોનાના ઢોળિયા પાછા આવી જાય આલ્યો આ તમારો હોનાનો ઢોળિયો મિત્રો આને ધર્મ કહેવાય આને દેવી કહેવાય મરા રાગ મલાય ધીરે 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 સમય વીતતો જાય છે રૂડા દાદાએ
સરગના સામયા કર્યા પછી દેવી સમાડીની જગ્યાની માલપા કેશુભાઈ રણછોડભાઈ ને ઢાકણનો વ્યવહાર દેવી હે મારા કેશુડા આલે આલે મારી જગ્યામાં મારા સોથિયાની ઢાકણી નો રાગ આવડી આ જગ્યામાં માંડી બીજું માંડ બોલી બીજું મને સોથિયાની માને આજ ગયા માલપા રોકાયા વે ઇનાયા હુડાનો મુખુ ઓતિયાની દેવી મરી વિશ્વાસની મિત્રો સમયને જાતા વાર લાગતી નથી રૂડા દાદા કેડે મનજી દાદાને પોતાના ભાઈના દીકરાને ભુવા પણ આપી મનજી દાદાએ સરગના સામયા કર્યા એટલે કેશુભાઈને ભુવા પણ આપી કેશુભાઈના ટાઈમે માલભાઈ દેવીએ પરસો પૂર્યો કારણ કે જેને ધર્મ માથે વિશ્વાસ છે ધર્મની બોલી ધર્મના કાયદા જે માણા ઓળખે વાલા ઢાકણીનો વ્યવહાર આપી સમાડીની જગ્યાની માલપા મારા બાપ સોથાની દેવી વખતે વખતે વાતો કરે કેશુભાઈ ભુવાના તેમની માલપા અત્યારે જે કેશુભાઈ રણછોડભાઈ હયાતના ભુવા રહ્યા એમને બસનું ભાડું લઈ અને હરિદ્વાર જવાનું થયું તારે દેવીને કીધું કે મારે એ તો અજાણ્યો મલક બોલતા આવડે ને હાલતા આવડે ને એ તો વિદેશ પણ અમારું શું આવે તું જો આગળ બેઠ એટલે હાલતી મારી માં ડોહલી તો કેસુડો હાલુ આયે ન કરો મારું મન માનતું નથી મારા બાપ સોફાની દેવી દેવી બોલી બીજું મિત્રો હરિદ્વાર લગી સોથા દાદાની દેવી મારી માં ભૂલી જાય અને ના વહમી વેળા આવ્યો બે લગરિયું અને એમાંય તે પેસેન્જરો બધા ફરવા આવી ગયા ડ્રાઈવર તો ના ઉભા હોય પોલીસ ની જીપુ આવી અને કેસે લઈ લો આ ગાડી કા ભાઈ એ ગાડીઓ લઈ લો બીજી વાત કરો તારે વિચાર આવે છે મારી બોલી બીજું બોલી કે મારા બાપ સોચે દીધી ભાઈ રમત માંડી એ મારી કેસુડા હાજે રમત માંડી મારા બાપ સોચી દીધી બડી 5 રૂપિયાની લાલ છે તો દે મેલવી પડદે માં આવ્યા આ 5,000 રૂપિયાનો દંડ કરશે દેવીને વાત રાખવી ધર્મને વાત રાખવી દેવી ચોથા દાદા હારે બંધાને લઈ હે મારો સોચિયા જગ્યાની મહેલ પતારી વસ્તીને દુઃખની ઘડી આવવા દો કદાચ વિદેશની ધરતી ઉપર જાય તારી વસ્તી
અને ભેળી નો હાલી નીકળ્યું ને તો આવડી જગ્યાની માલિક મારા સ્વાધ્યા તારી મને ખાધેલું ખોટું થઈ જાય હો. पुलिस वाला ने कैसे भाई અમે બે ડ્રાઈવર છે અને બે ગાડીઓ છે પેસેન્જર નો આમાં કિંમતી સામાન અમને તમને અમે બે તમારી હારે આવશું તો આયા ગાડી પાસે કોણ રહેશે આ ટીવી કરેશો તો કે એક ડ્રાઈવર આયા રહ્યો ને એક હાલો દંડ ભરવા અધર્મ ને વાત રાખવી દેવી ને વાત રાખી એ પોલીસ ચોકેથી પાછા આવ્યા કે શું હોવાના નતા એ તો ગંગા નદીમાં નાતા હતા એ ડ્રાઈવર ને ગોતે છે ડ્રાઈવર ક્યાં ગયા આ પોલીસ વાળાએ કીધું ને ભાઈ એક એક જણો આવી દંડ ભરી જાવ મારી દિલી આંખે આંધળા કર્યા મારા બાપ સોધી કેસુ ભુવાને ભાળે નહીં પોલીસ આય મારા બાપ સોધી આવી આય મારા કેસુડા આખા હરિદ્વાર માં રખાય ખાખી લુગડા વાળો તારી નજરે સળવા દો તેની મને સોચે ની દીવી ને ખોટા બોલી કહીએ મારી વિશ્વાસી વિશ્વાસનો ધની બધી સદી બાપ પોચેલી આરે કેસવા જગેની માલમાં મોટા વચ્ચે બોલી નો ભાળી દઉં ને તેથી મારા સ્વચેની દેવીના નામનો સાડીઓ ભાગ્ય સા દેવીના નામનો સાડીઓ ભાગ્ય સા નામનો સાડીઓ મારી વસ્તી મારું મારું કરશો નહીં તમારું કાય નથી મારી સોચિયની દેવી છે બા દેવી કે છે કે જગ્યાની માલમાં મારું મારું કરશો નહીં તમારું કાય નહીં જે કાય નહીં મારા સોચિયા સોચતી દેવી અને કદાચ દખની ઘડી આવે અને આવડી જગ્યાની માલમાં હાસા સંતી આવજો અન વસ્તુ જો આબરૂની તાણ રવા દઉં ને તેની મારા સોચેની દેવીને ખોટા બોલી કે જો જાવ ખોટા બોલી કે જો જાવ દાદા સોથાની દેવી કે વાણી એ દાદા સોથાના વચને બંધાણી માયે સમાડી માયા સન માયા બોલી માથામાં માડી દાદા સોથાના વચને બંધાણી ભગવાના કુળની માયે પરગટ પરતા પૂરા મેલડી ધમાકમા માડી ધમાકમા અમારું શક્તિ કૃપા અમારું શક્તિ કૃપા અમારું શક્તિ કૃપા અમારો ભવાની સ્ટુડિયો આવા તો ભવાની સ્ટુડિયો આવા તો ભવાની સ્ટુડિયો આવા તો ભવાની સ્ટુડિયો આવા
ખમા ખમા માડી ખમા ખમા મને વાત લડી સોગાવી માં એ મને વાત લડી સોગાવી મને વાત લડી સોગાવી તારા સંભાળી ગામની માં તારા સંભાળી ગામની માં મને વાત લડી સોરાવી માં મને વાત લડી સોરાવી માં મારા દાદા કાલી દેવી સમાડી ગામની માય મારા સમાડી ગામની માય
સમજો રે સવરા